गुड आफ्टरनून एवरीवन, वेलकम टू अक्यूमेंट। कल GWSSB का जो पेपर हुआ है उसका सॉल्यूशन लेके आज हम हाजिर हैं और फटाफट से नॉन टेक्निकल में जनरल एप्टीट्यूड के जो क्वेश्चन आए हैं उसका सॉल्यूशन फटाफट से देख लेते हैं। टोटल जो क्वेश्चन है वो यहाँ से शुरू होते हैं। पहला क्वेश्चन जो है बहुत ही ब्यूटीफुल क्वेश्चन है और इसको साथ साथ में मैं बोलूँगा बहुत ही घटिया क्वेश्चन है। मतलब ये क्वेश्चन जो है वो इस लेवल का ही नहीं है जो आपके GWSSB के पेपर में आ पाए। तो ये क्वेश्चन जो है हम लोग अभी सॉल्व नहीं करेंगे। ये क्वेश्चन का एक्चुअली मुझे आंसर चाहिए। बाकी ये सारे के सारे क्वेश्चन एक एक करके मैं सॉल्व कराऊंगा। ये क्वेश्चन का जो आंसर है, आंसर ऑब्वियसली यहाँ पे टिक हो चुका है, लेकिन फिर भी इस क्वेश्चन का जो सॉल्यूशन है, ये क्वेश्चन का आंसर आया कैसे, इसका सॉल्यूशन मुझे यूट्यूब के कमेंट बॉक्स में आपसे चाहिए। इसलिए क्योंकि मुझे ये जानना है कि कौन कौन लोग हमारा सॉल्यूशन रेगुलरली देख रहे हैं। अगर नहीं भी देख रहे हो, अगर आपसे नहीं भी बना है तो प्लीज कमेंट बॉक्स पे मुझसे नहीं बना या नॉट एप्लीकेबल, नॉट अटेंडेड या नॉट अटेम्प्टेड, ये टाइप का आंसर मुझे कमेंट बॉक्स पे इसलिए चाहिए क्योंकि मुझे ये जानना है कि आप लोग कौन कौन स्टूडेंट है जो ये सवाल का जवाब जो है वो दे रहे हैं, वो रेगुलरली हमारे जो क्वेश्चन है उसको रेगुलरली देख रहे हैं। ठीक है, 66 से शुरू करते हैं। 66 से हम लोग शुरू करते हैं। तो यहां पे अगर मैं देखता हूं, देखो 3, 5, 8, 13, 22, तो अगर मैं इसको लिखता हूं ऐसे 3, 5, 8, 13, 22 एंड इसके बाद कौन सा आएगा ये मुझे अगर जानना है। ठीक है, तो यहां पे अगर ध्यान से देखो तो इसका जो डिफरेंस है ये डिफरेंस कितना हो जाएगा 2 का, इसका जो डिफरेंस है ये डिफरेंस हो जाएगा 3 का, इसका जो डिफरेंस है ये डिफरेंस हो जाएगा 5 का। तो यहां पे आपको लगता है कि भाई ये तो जो है वो प्राइम नंबर अविभाज्य संख्याओनी सीरीज बनी रही छे, पण एवुं नथी। जो आगळ जशो तो अहींया आनो डिफरेंस जो जोशो तो ये थई जशे 9। एक्चुअली अविभाज्य संख्याओ जोवा जाओ तो अविभाज्य संख्याओ 7 आवी जोईए, पण अहींया आवी छे 9। तो अहींया 2, 3, 5, 9 छे। अने थोड़ो आगळ जो वधशो तो अहींया आ डिफरेंस थई जशे 1, आ डिफरेंस थई जशे 2, અને આ ડિફરન્સ થઈ જશે 4। એનો મતલબ શું થયો, 1 × 2, 2, 2 × 2, 4, તો 4 × 2 અહીંયા આવવું જોઈએ 8, 8 અહીંયા આવે તો 9 + 8 એટલે આ થઈ જશે 17, અને જો 17 ની વાત કરું તો 22 + 17 આન્સર આવવો જોઈએ 39, 39 આ આપણો આન્સર છે। ઠીક છે, આટલું જ કરવાનું હતું। સિરીઝની અંદર સિરીઝ, ડિફરન્સની અંદર ડિફરન્સ તમે જોશો તો આન્સર તમને મળી જશે। ચલો આગળ વધીએ। તો હવે ओके, नेक्स्ट क्वेश्चन छे आपणो वेपारीनो। चलो तो आमा तमे जोशो तो आमा जो मारा तमे मिक्सचर एंड एलिगेशन ना सवाल जो कर्या हशे, जो ए आखो आखो जो चेप्टर तमे जोईलो हशे मिक्सचर एंड एलिगेशन नो, तो मिक्सचर एंड एलिगेशन मां तमने बहु ज सारी रीते मैं तमने एक मेथड समझाई दी कि भाई 15 अने 20 अहींया लखवानुं अने आ बन्नेनुं 16.5 मूल्य ए अहींया आवी जाय है ना। W1 upon W2 = X2 - X upon X - X1 आ जो आपणे करी होय तो अहींया हानु डिफरेंस થઈ જશે 3.5 અને આ ડિફરન્સ થઈ જશે તમારો 1.5, એટલે તમારો આન્સર જે છે એ 35/15 7:3 આન્સર આવશે। જો ડિટેલ માં નથી સમજાવો તો, કેમ કે ડિટેલ માં જો ભણવું હોય તો તમારે મારા મિક્સર એન્ડ એલિગેશન ના વિડિયોસ જોવા પડશે। ત્રણ પાઇપ ની મદદ થી આ સવાલ માં લોચો છે ભાઈ। જો આ સવાલ નો આન્સર છે 35 કલાક, પણ આ સવાલ માં તમે જોશો તો 5 કલાક માં એ પાઇપ બી પાઇપ ની ઝડપ કરતા બમણી ઝડપ થી અને પાઇપ બી સી કરતા બમણી ઝડપ થી પાણી ભરે છે। આ સંજોગો માં માત્ર એ પાઇપ થી કેટલા સમય માં પાણી ભરાય, એક્ચ્યુઅલી આમાં ઊંધું છે। આમાં જો ધ્યાનથી જોશો ને તો ટોટલ કેવું આવશે, જો એ પાઇપ ની ઝડપ બી, એ પાઇપ બી પાઇપ ની ઝડપ કરતા બમણી ઝડપ થી, એટલે એ ની ઝડપ જો છે આમાં બી ની ઝડપ અને સી ની ઝડપ જો જોઈએ તો સૌથી ઓછી ઝડપ કોની છે, સી કરતા બમણી ઝડપ થી બી છે। તો અગર જો બી ની ઝડપ એક્સ હોય તો બી ની, સી ની ઝડપ એક્સ હોય તો બી ની ઝડપ થઈ જાય 2x અને એ ની ઝડપ થઈ જાય 4x। જો આ રીતે આપણે જોવા જઈએ તો એક્ઝેક્ટલી, હજુ થિકનેસ થોડી ઓછી કરી નાખીએ સો ધેટ આપણને વાંધો ના આવે। તો આમાં આ તો થઈ ગઈ ઝડપ। હવે ઝડપ જો છે, જો ડિસ્ટન્સ સિમિલર હોય ને તો ઝડપ અને અંતર, ઝડપ અને સમયમાં જે ઇન્વર્સલી પ્રપોર્શનાલિટીનો રૂલ લાગે, એટલે આમાં જોવા જઈએ તો હવે આની જો 4x ઝડપ હોય તો આના માટે સમય જે લાગે ને, સમય એ આના કરતા ઊંધો થઈ જાય। એટલે આમાં જોવા જઈએ તો આને x જેટલો સમય લાગે, આને 2x જેટલો સમય લાગે અને આને 4x જેટલો સમય લાગે, કેમ કે ઝડપ પ્રમાણે
ઝડપ ઇક્વલ ટુ અંતર ભાગ્યા સમય અંતર સિમિલર છે એટલે ઇન્વર્સલી પ્રોપોર્શનલ થઈ જાય તો અહીંયા જોવા જાઓ તમે સો અહીંયા તમારું જે સમીકરણ છે ને સમીકરણ કેવું બને સમીકરણ બને 1 અપોન x ડિવાઇડ બાય યા અને જો ડાયરેક્ટ કરવા જાઓ તમે તો 1 અપોન x પ્લસ 1 અપોન 2x પ્લસ 1 અપોન 4x ઇઝ ઇક્વલ ટુ 1 અપોન 5 આ સમીકરણથી તમે જો સવાલ સોલ્વ કરશો ને તો સવાલ તમને 35 તો મળી જશે પણ એ 35 એક્ચ્યુઅલી મળશે તમને સી નું કેમ કે જે એક્સ છે તમને સી નો મળશે હવે એક્ચ્યુઅલી જોવા જશો તમે તો અહીંયા એક્સ સમય છે આ પ્રમાણે જોવા જાઓ તો તમને આ ઇક્વેશન સોલ્વ કરશો તો તમને સીધે સીધું 35 મળી જશે એ 35 આમાં આ સવાલમાં એક્ચ્યુઅલી એ સી પાઇપની ઝડપ બી કરતા બમણી અને બી પાઇપની ઝડપ એ કરતા બમણી એવું આપ્યું હતું ને તો આન્સર 35 આવવો જોઈતો હતો અહીંયા સવાલમાં થોડો લોજો છે જોઈએ માર્ક્સ મળે છે કે નથી મળતા બધાને પણ આ સવાલમાં થોડો લોચો 110% છે હવે આની પર આવી જઈએ એક્સ અને વાય પાસે કુલ 1210 રૂપિયા છે એક્સ રકમના એક્સની રકમના 4/15 અને વાયની રકમના 2/5 બરાબર થાય છે એનો મતલબ શું થયો કે ભાઈ 4/15 એક્સ is equal to 2/5 y તો આ સંજોગોમાં b પાસે જો ભાઈ b તો અહીંયા કોઈ છે જ નહીં પણ આપણે એવું માનીને ચાલવાનું કે b નો મતલબ y છે તો y નું આપણે ને શોધવાનું છે તો અહીંયા જુઓ તમે તો x ની ગણતરી કરવા જાઓ તો x is equal to શું થઈ જાય 15 ઉપર જાય 5 તરી 15 3 2 6 મતલબ 4x is equal to 6y થઈ જાય તો એનો મતલબ શું થયો ભાઈ x is equal to 3/2y હવે શું લખ્યું x અને y પાસે કુલ 1210 રૂપિયા છે તો x is equal to 3/2y એટલે શું 3/2y આ x થઈ ગયો તમારો પ્લસ y is equal to 1210 આ ઇક્વેશનને સોલ્વ કરી નાખો તો 3 + 2 5y is equal to 1210 ગુણ્યા 2 અહીંયા તમને y મળી જશે 484 ઠીક છે બે સંખ્યાનો ગુણાકાર 120 થાય છે અને તેના વર્ગોનો સરવાળો આ બહુ મસ્ત ક્વેશ્ચન છે જો તમને ઇક્વેશન આવડતું હોય ને તો x + y આ તમારે શોધવાનું છે બે સંખ્યાનો સરવાળો આનો વર્ગ કરો ને તો તમને શું મળે x² + y² + 2xy હેને a + b કા હોલ સ્ક્વેર a² + b² + 2ab એક્સ્ટ્રા 2ab કહાં સે આયા મોદીજી અગર યાદ હો કેનેડા ગયે થે હે ના તો અહીંયા તમે x² + y² બંનેના વર્ગોનો સરવાળો 289 આ આપેલું છે પ્લસ બંનેનો ગુણાકાર 120 120 ગુણ્યા 2 240 આ તમે કરશો ને તો તમને મળશે 529 પણ આ તો વર્ગ છે જો તમારે x + y શોધવું હોય તો x + y શોધવા માટે શું કરવાનું 529 નો વર્ગમૂળ આન્સર આવશે 23 બી ઠીક છે હવે જઈએ આગળ તો લંબચોરસની જો વાત કરીએ તો લંબચોરસની પરિમિતિ 3:2 ના પ્રમાણમાં છે લંબાઈ અને પહોળાઈ તો સૌથી પહેલા આપણે શું કરવાનું 12 કિલોમીટર પર કલાકની ઝડપે જો ચાલતો માણસ સો સૌથી પહેલા 12 કિલોમીટર પર કલાકને મિનિટ મીટર પર મિનિટમાં જો ફેરવો તો મીટર પર મિનિટમાં રાખો તો પણ વાંધો નથી મીટર પર સેકન્ડમાં લઈ આવો તો પણ વાંધો નથી કિલોમીટર પર કલાક પર રાખો તો પણ વાંધો નથી તમારે જેની પર રાખો એની પર રાખી શકો છો પણ અહીંયા જો હું 12 ગુણ્યા 1000 ભાગ્યા જો મિનિટ પર રાખો કે આ મિનિટમાં છે તો મિનિટ પર રાખો તો 1 કલાક બરાબર 60 મિનિટ તો અહીંયા આપણે જોવા જઈએ તો 12 5 60 આ થઈ જશે તમારું 200 મીટર પર મિનિટ હવે 200 ગુણ્યા ટોટલ 8 જો અહીંયા જોવા જાઓ તમે તો સ્પીડ ઇઝ ઇક્વલ ટુ ડિસ્ટન્સ અપોન ટાઈમ ડિસ્ટન્સ આપણે શોધવાનું છે તો ડિસ્ટન્સ ઇઝ ઇક્વલ ટુ સ્પીડ કેટલી થઈ ગઈ 200 ગુણ્યા ટાઈમ કેટલો છે 8 મતલબ 1600 મીટર આ તમારું ટોટલ ડિસ્ટન્સ થયું 1600 મીટર હવે એક્ચ્યુઅલી જોવા જાઓ તો 1600 મીટરમાં આમ જોવા જાઓ તમે તો 1600 મીટર તો ટોટલ ડિસ્ટન્સ થયું લંબચોરસ આ હવે લંબાઈ શોધવાની છે અને પહોળાઈ શોધવાની છે તો સૌથી પહેલા કાં તો તમે ઊંધા જઈને કરો તો પણ વાંધો નથી કેમ કે 1600 માં આપણે નથી ખબર ને લંબાઈ કેટલી પહોળાઈ કેટલી તો આપણે શું ખબર છે લંબાઈ અને પહોળાઈનું 3:2 પ્રમાણમાં છે તો આમ જોવા જાઓ તો 3/5 ગુણ્યા 1600 આ તમારી થઈ ગઈ લંબાઈ અને 2/5 ગુણ્યા 1600 આ તમારી થઈ ગઈ પહોળાઈ તો અહીંયા તમને
1605 तो અહીંયા તમને 320 320 ગુણ્યા 2 એટલે 960 આ તમને મળશે લંબાઈ અને 600 ને સમથિંગ તમને મળશે પહોળાઈ તો આમાંથી તમને લંબાઈ અને પહોળાઈ મળશે પણ ટોટલ તમે જોવા જશો ને 3 બાય તો આ ડબલ માં મળશે આપણે શું જોઈએ છે ભાઈ આ બંને મળશે આ પણ મળશે ને આ પણ મળશે તો એને ડિવાઇડ બાય 2 કરવાનું અને ડિવાઇડ બાય 2 કર્યા પછી તમારે એને શું શોધવાનું જો અહીંયા જે આન્સર મળે ને તમને એને તમારે ડિવાઇડ બાય 2 કરવાનું અહીંયા જે આન્સર મળે એને ડિવાઇડ બાય 2 કરવાનું પછી l ઇન્ટુ b કરશો ને તો તમને આન્સર મળી જશે 153600 ઠીક છે તો અહીંયા આન્સર તમારે શોધવા માટે આને આ જે આન્સર આવે એને ડિવાઇડ બાય 2 કરશો એટલે તમને લંબાઈ મળશે આ જે આન્સર આવે એને ડિવાઇડ બાય 2 કરશો એટલે તમને પહોળાઈ મળશે કેમ કે આ બંને બાજુની મળે છે ટોટલ મળે છે 1600 માંથી તમે જે શોધો છો એ હવે નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ તો નેક્સ્ટ ક્વેશ્ચન જે છે એ છે 15 25 40 અને 75 એને ભાગી શકાય એવી ચાર આંકડાની સૌથી મોટામાં મોટી ચાર આંકડાની સૌથી મોટામાં મોટી સંખ્યા કઈ તો કે 9999 હવે આપણે શું શોધવાનું છે કે ભાઈ આ 4 નો લસાઅ કેટલો થાય તો 15 25 40 અને 75 15 25 40 અને 75 આનો આપણે લસાઅ કાઢવાનો છે સૌથી પહેલા શું છે મેં અગર 3 પર જઈએ તો 3 5 15 25 એમ ના એમ 40 એમ ના એમ અને 25 તરી 75 હવે 3 વડે કઈ જાય એવું છે નથી તો સૌથી પહેલા એક્ચ્યુઅલી 2 પર જવાનું હતું ને આપણે 2 પર જઈએ તો 5 એમ ના એમ 25 એમ ના એમ 40 નું 20 અને 25 એમ ના એમ ફરી પાછું 2 પર જઈએ તો 5 એમ નું એમ 25 એમ નું એમ 20 ના 10 થઈ જશે અને 25 એમ ના એમ અહીંયા 5 પર હવે જઈએ હજુ બીજા 2 પર જવાશે હા તો 5 25 5 અને 25 હવે પાછું 5 પર જઈએ તો આ થઈ જશે 1 5 1 5 ફરી પાછું 5 75 2 150 300 અને 600 તમારો લસાઅ આવ્યો 600 600 તમારો થઈ ગયો લસાઅ હવે શોધવાનું શું છે આપણે તો શોધવાનું જોવા જઈએ તો 600 હવે આમાં જો 9600 વડે ડિવિઝિબલ છે અને 9600 બી આ 600 વડે જો 6 ડાયરેક્ટ નહીં જાય 98 6 એ નહીં જાય તો અહીંયા શું થશે આ અને આ હવે આ બેમાંથી સૌથી મોટી સંખ્યા કે 9000 બી છે અને 9600 બી છે પણ સૌથી મોટામાં મોટી છે 9600 ડિવિઝિબલ બાય 9600 ડિવિઝિબલ બાય 600 આ તમારે જોવાનું છે ખાલી ચલો હવે એકદમ ઈઝી એસ ટી યુ તો અહીંયા વી આવો જોઈએ વી વાળું એક જ છે ભાઈ ખતમ આન્સર સીધો જ મળી જશે અહીંયા જોવા જાવ તો ઈ જી આઈ એમ તો અહીંયા ઈ પછી જી એ બી સી ડી ઈ એફ જી મતલબ પ્લસ 1 જી એચ આઈ પ્લસ 1 તો આઈ જે કે કે આવો જોઈએ કે ક્યાં છે તો આ બે માં છે ખતમ હવે L L L L તો ભાઈ L જ આવવાનો છે L પણ છે તો અહીંયા પ્રોબ્લેમ શું છે M અને L આમાં પ્રોબ્લેમ છે ખાલી A બી બંનેમાં કોમન છે M અને L જોવાનું છે એટલે ત્રીજામાં જોવાનું છે તો F G H પ્લસ 1 H I J પ્લસ 1 J K L તો L આવો જોઈએ L ક્યાં છે આ રહ્યો ખતમ તો ત્રીજો સંખ્યા L આવવું જોઈએ પતી ગયું 75મો સવાલ ચાલો પિતાની હાલની ઉંમર પુત્રીની ઉંમર કરતા 24 વર્ષ વધારે છે 2 વર્ષ બાદ પહેલા તો પિતાની હાલની ઉંમર પુત્રીની તો પિતા ઇઝ ઇક્વલ ટુ પુત્રીની ઉંમર કરતા તો પુત્રી પ્લસ 24 ચાલો હવે શું કીધું છે 2 વર્ષ બાદ પિતાની ઉંમર પુત્રીની ઉંમર કરતા બમણી થશે તો 2 વર્ષ બાદ એટલે પિતા પ્લસ 2 ઇઝ ઇક્વલ ટુ પુત્રીની ઉંમર કરતા તો પુત્રીની ઉંમર કરતા એટલે પુત્રીમાં પણ આપણે 2 વર્ષ ઉમેરીએ પુત્રી પ્લસ 2 આ જે છે પિતાની ઉંમર થઈ જશે બમણી તો અહીંયા હવે જોવા જાઓ તો પિતા પ્લસ 2 ઇઝ ઇક્વલ ટુ 2 પુત્રી હવે અહીંયા પિતાની જગ્યાએ આપણે શું મૂકી દઈએ આ પિતાની જગ્યાએ પુત્રી પ્લસ 24 તો પુત્રી પ્લસ 24 પ્લસ 2 ઇઝ ઇક્વલ ટુ 2 પુત્રી પ્લસ 4 હવે 2 પુત્રી પુત્રી આ બાજુ લઈએ તો પુત્રી એકલી એક વધશે તો પુત્રી ઇઝ ઇક્વલ ટુ શું થઈ જશે આ 4 આ બાજુ આવે તો 24 માઇનસ 4 20 20 પ્લસ 2 22 આન્સર આવશે પુત્રીની ઉંમર 22 છે 22 હા આવ્યો ખતમ
चलो, एक माणस પોતાનો પ્રવાસ 10 કલાકમાં પૂર્ણ કરે છે, પ્રથમ અડધું અંતર 21 કલાક ઝડપ અને બીજું અડધું અંતર, તો આ સીધે સીધો તમારો કયો એ લાગશે 2xy/x+y. તમને યાદ હોય તો ક્લાસમાં મેં તમને કરાવ્યું હતું આ શું છે તમારું એવરેજ સ્પીડ નો કોન્સેપ્ટ. એવરેજ સ્પીડ એટલે શું? 2xy/x+y, પ્રથમ અડધું અંતર અને બીજું અંતર સેમ હોય તો તમારી સ્પીડ જે છે એવરેજ સ્પીડ થઈ જશે તમારી 2xy/x+y. તો અહીંયા જોવા જાઓ તો 2 × 21 × 24 / શું થઈ જશે 21+24. તો 21+24 તમારું શું થઈ જાય 45. 45 ઉપર અહીંયા 21 કરો, આખી આખું સોલ્વ નહીં કરવાનો. 2 × 21 × 24 / 45, તો 45 એટલે 15 × 45, અહીંયા 7 × 21, 24 × 2 × 7/15 કરો, આ તમારી થઈ ગઈ સ્પીડ. હવે તમારે શોધવાનું શું છે અંતર કેટલા કલાકમાં પૂરું થાય છે 10 કલાકમાં. તો આ શું થઈ ગયું સ્પીડ મળી ગઈ, ટાઈમ ખબર છે, તો અંતર ઇક્વલ ટુ સ્પીડ ગુણ્યા ટાઈમ. તો 2 × 7 × 24 / 15 × 10 કલાક, અહીંયા તમને આન્સર મળી જશે 3 × 5 = 15, આ થઈ ગયું 3 × 5 = 15, આ થઈ ગયું 2 × 5 = 10, 8 × 3 = 24, 8 × 7 = 56, 56 × 4 = 224, સીધો આન્સર મળી જશે. ચલો વધીએ આગળ. 75 કિલોમીટર/કલાકની ઝડપે જતી ટ્રેન, જો ધ્યાનથી જોજો, 75 કિલોમીટર/કલાકની ઝડપે જતી ટ્રેન 3.5 કિલોમીટર લાંબુ સ્ટેશન પસાર કરે છે. ટ્રેનની લંબાઈ 1/4 કિલોમીટર છે. આ સંજોગોમાં આખી ટ્રેન કેટલા સમયમાં પસાર થશે? તો સૌથી પહેલા જો ટ્રેન વાળો કન્સેપ્ટ આપણે વિઝ્યુલાઇઝેશન આપણે એનિમેશનથી કર્યો હતો, તમને જો યાદ હોય તો એનિમેશનથી આપણે કર્યો હતો, એમાં શું લખ્યું હતું 75 કિલોમીટર/કલાકની ઝડપે જતી ટ્રેન. તો સૌથી પહેલા ટ્રેનની ઝડપ છે. હવે અહીંયા સૌથી પહેલા શું જોવાનું છે, જે ઓબ્જેક્ટ છે એ સ્ટેશનરી છે કે મૂવેબલ છે? સ્ટેશનરી છે, કેમ કે સ્ટેશન છે. તો સ્ટેશનની લંબાઈ આપેલી છે, ટ્રેનની લંબાઈ આપણે આપેલી છે 1/4. 1/4 નો મતલબ શું થયો 0.25 કિલોમીટર. 3.5 + 0.25 એટલે 3.75 કિલોમીટર થઈ ગયું તમારું અંતર. સ્ટેશનની લંબાઈ પ્લસ ટ્રેનની લંબાઈ આ બંને ભેગું થાય તો તમને અંતર મળે. અંતર ખબર છે, ટાઈમ નથી ખબર, સ્પીડ કેટલી છે, તો ટ્રેનની સ્પીડ થઈ જશે 3.75/75 તમે કરશો એટલે તમને આન્સર મળી જવો જોઈએ. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન. જો એ રકમના 20% બરાબર બી હોય તો બીના 20% એ બહુ કન્ફ્યુઝિંગ ક્વેશ્ચન છે. એકચ્યુઅલી તમને આ રમાડવા માટે પૂછ્યો છે કે ભાઈ આ સવાલ તમને શું કહેવા માંગે છે. એ રકમના 20%, તો એના 20% 20% of A = B આવું આપેલું છે. એનો મતલબ શું થયો 0.2A = B આપ્યું છે. સો B ના 20% નો મતલબ શું 20% of B ના 20%. તો B ના 20% નો મતલબ શું થયો 20% of 0.2A, આ તમને શોધવાનું છે. તો એનો મતલબ શું થયો 20% of 20, આમ જોવા જાઓ તમે તો આ થઈ જશે તમારું 20/100 × 2/10 of A. તો આ 0 0 ગયો, આ થઈ ગયું 4/100 of A. 4/100 નો મતલબ શું 4%, આ થઈ ગયો તમારો આન્સર. ધેટ્સ ઇટ ફોર ધ ડે. આટલું તો આપણે કરવાનું હતું. પહેલો ક્વેશ્ચન, હજુ બી મેં તમને કીધું, પહેલો ક્વેશ્ચન જે હતો એકદમ સિલી ક્વેશ્ચન છે, એનો આન્સર વિથ સોલ્યુશન મને કમેન્ટ બોક્સમાં જોઈએ. જો એ કમેન્ટ બોક્સમાં તમે આપી દેશો તો હું સમજીશ કે તમે લોકો મારા બધા વિડીયો જોઈ રહ્યા છો. આમાં પણ ક્યાંય કન્ફ્યુઝન હોય, અમુક વસ્તુઓ મેં એમ જ છોડી દીધી છે. જો કોઈ કન્ફ્યુઝન હોય તો પ્લીઝ કમેન્ટ બોક્સમાં પૂછજો કે સર આ વાળો ક્વેશ્ચન મને ખબર ના પડી, હું ડિટેલમાં સોલ્યુશન કમેન્ટ બોક્સમાં નાખી દઈશ. સો થેન્ક યુ વેરી મચ. આગળનું સોલ્યુશન પણ તમને 1-2 દિવસમાં મળી જશે. ત્યાં સુધી સ્ટે ટ્યુન, જોતા રહો અને સબસ્ક્રાઇબ કરવાનું અને હિટ ધ બેલ બટન ના ભૂલતા, સો દેટ યુ કેન ગેટ ઈચ એન્ડ એવરી વિડીયો અકોર્ડિંગલી. બધા જ વિડીયો તમને અકોર્ડિંગલી મળતા રહે તમારી ચોઇસ પ્રમાણે. ત્યાં સુધી ભણતા રહો, વ્યવસ્થિત રીતે આગળ વધતા રહો અને GWSSB, GPSC આ બધી એક્ઝામ્સ ક્રેક કરો અને ક્લાસ ટુ ક્લાસ વન ઓફિસર બનતા રહો. ચલો મળીએ જલ્દી. થેન્ક યુ વેરી મચ.